હાલ ચાલી રહેલા કોરોના મહામારીના કારણે ખેરગામમાં દાઉદી વોરા સમાજના આગેવાનોએ સમાજના ધર્મગુરુની 77મી જન્મજયંતિ સાદાઈપૂર્વક ઉજવણી હતી. સમગ્ર વિશ્વમાં વસતા દાઉદી વોરા સમાજના રાષ્ટ્રપ્રેમીઓ દ્વારા દર વર્ષે સમાજના ધર્મગુરુની જન્મજયંતિ ખૂબ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવતી હોય છે. પરંતુ હાલ દેશમાં ચાલી રહેલા કોરોનાની મહામારી બીમારીના કારણે ખેરગામના દાઉદી વોરા સમાજના આગેવાનોએ વોરા સમાજના 52મા ધર્મગુરુ સૈયદના મોહમ્મદ બુરહાનુદ્દીન સાહેબની 110મી જન્મજયંતિ અને 53મા ધર્મગુરુ સૈયદના અલી કદર મુફદ્દલ સૈફુદ્દીનની 77મી જન્મજયંતિ નિમિત્તે ખેરગામના દાઉદી વોરા જમાત દ્વારા સાદગીપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે આગેવાનો દ્વારા વિશ્વમાં ચાલી રહેલી કોરોના મહામારીમાંથી લોકોને રક્ષણ મળે તે માટે દુઆ પ્રાર્થના પણ કરવામાં આવી હતી. તેમજ સૈયદના સાહેબના આદેશ મુજબ રાષ્ટ્રની મોહબ્બત એ ઈમાનનો એક ભાગ છે અને હંમેશા આપણા દિલોમાં રાષ્ટ્રભાવના ઉજાગર રહે અને દેશના વિકાસમાં સહયોગ આપવાની ભાવના કેળવવા આહ્વાન કરાયું હતું. કાર્યક્રમનું સંચાલન સમાજના મુલ્લા મુર્તુઝા પાટણવાળા અને ખોઝેમ ઇસ્માઇલ વોરા દ્વારા કરવામાં આવ્યું હતું. શું કાર્યક્રમ હતો? આજે અમે સમગ્ર વિશ્વ દાઉદી વોરા સમાજના લોકો સૈયદના મૌલાના મોહમ્મદ બુરહાનુદ્દીન રિઝવાનુલ્લાહ અલેની 110મી જન્મજયંતિ અને સૈયદના અલી કદર મૌલા જે અમારા ધર્મગુરુ છે એમની 77મી અમે જન્મજયંતિ ખૂબ જ સાદાઈથી અને COVID-19ની સરકારની ગાઈડલાઇન પ્રમાણે અમે ઉજવી રહ્યા છીએ. અને અમારા સૈયદના સાહેબનું જે ફરમાન છે કે હુબ્બુલ વતન મિનલ ઈમાન, એટલે કે દેશની મોહબ્બત કરવું એ ઈમાનનો એક ભાગ છે અને જે દેશમાં રહો એ દેશને વફાદાર રહો. તો આજે અમે આ જન્મજયંતિ ખૂબ જ સાદાઈથી ઉજવી રહ્યા છીએ અને સમગ્ર રાષ્ટ્રને અમારો વિશ્વમાં વસતો દાઉદી વોરા સમાજ આ કોવિડ મહામારી માટે અગ્રેસર રહેશે અને કોઈ પણ પ્રકારની ભારતને મદદ કરશે. અને અમે આજના દિવસમાં અમે ભારત માટે એમ દુઆ કરીએ છીએ કે આ દેશ COVID-19થી મુક્ત થાય અને દુનિયાના અંદર ભારતનું નામ રોશન થાય. જય હિન્દ. જિગ્નેશ પટેલનો રિપોર્ટ, ખેરગામ.